Good morning, Vidyarthi Mitra. Welcome to Sagar Nutrition Online Video Lecture. Mitra, the Pigal is saying, last video lecture in the Apre Akara Sastrana, Prakaran number Bema, Ek Mati Akrutino, Pratham Prakar, Stambha Krutino Mundo Starter. Chirindra Apre is saying, Is Stambha Kruti Vastuma Ek Mati Akrutich? Apeli Mahitini Kimmatone Anuru, Chokas Prakarni Uchai. અને એક સમાન પ્રકારની પહોળાઈ વાળા અલગ અલગ સ્તંભોની રચના દ્વારા જે આકૃતિ બને મિત્રો એને સ્તંભાકૃતિના નામે ઓળખવામાં આવે છે. બે મુદ્દા આપણે નોટિસ કરાવ્યા. સ્તંભાકૃતિની રચના કરતી વખતે આપેલી માહિતીમાં જો તમને વર્ષ આપ્યા હોય તો માહિતીની કિંમતોમાં કોઈ ફેરફાર નહીં કરવાનો. એ જે સિક્વન્સમાં આપેલી હોય જેમ આપેલી હોય તેમ જ રાખીને એના માટેના સ્તંભોની રચના કરવાનું. બટ આપેલી માહિતીમાં વર્ષ ના હોય તો કે વર્ષ સિવાયની બીજી કોઈ પણ માહિતીનું સ્વરૂપ આપેલું હોય તો એ વખતે માહિતીની કિંમતોને સૌ પ્રથમ તમે ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવી શકો છો. જો ચડતા ક્રમમાં ગોઠવણી કરવી તો નાની સંખ્યાથી લઈને મોટી સંખ્યા સુધીનો ક્રમ યાદ રાખવાનો, અથવા ઉતરતા ક્રમમાં ગોઠવણી કરવી હોય તો મોટી સંખ્યાથી નાની સંખ્યાનો ક્રમ યાદ રાખવાનો. કોઈ એક ક્રમમાં આ પરિસ્થિતિમાં આપેલી કિંમત અને સંખ્યાઓને ગોઠવવાની અને એ પછી સંભાવનાની રચના કરવાની. લાસ્ટ લેક્ચરની અંદર આપણે મિત્રો પહેલો એક દાખલો કે જેમાં વર્ષ આપેલા હોય એટલે માહિતીમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં કરવાના અનુસંધાનની અંદર એક આકૃતિ મતલબ સ્તંભાકૃતિનો પહેલો દાખલો પૂર્ણ કર્યો. આજના વિડીયો લેક્ચરની અંદર થોડા ફેરફાર સાથે નવા પ્રકારનો એચ ટોપિક્સનો દાખલો ગણીશું. ઓન સ્ક્રીન તમારી પાસે એક માહિતી છે. દાખલા નંબર બે, કોઈ એક વર્ષ દરમિયાન સરકારના જુદા જુદા વિભાગોમાં કામ કરતા કર્મચારીઓની સંખ્યા સંદર્ભે માહિતી આપેલી છે અને એનો ઉપયોગ કરીને તમારી યોગ્ય આકૃતિમાં આ માહિતીને દર્શાવવાની છે. પોઈન્ટ બી નોટ, આપણી પાસે દાખલામાં સીધે સીધો એ મુદ્દો તો છે જ નહીં કે તમે સ્તંભાકૃતિ બનાવો. અહીંયા આપણે શબ્દ પ્રયોગ કર્યો છે યોગ્ય આકૃતિ, તો હવે આપણને ખબર કેવી રીતે પડે કે આમાં સ્તંભાકૃતિ બનાવવાની છે? તો એનો લોજિક લાસ્ટ લેક્ચરમાં સમજાવ્યું હતું, આજે ફરીથી સમજાવી દઉં. રકમ ઉપર સ્ટાર્ટિંગમાં ફોકસ કરો. કોઈ એક વર્ષ દરમિયાન પોઈન્ટ બી નોટ મિત્રો આપણને માહિતીમાં એક સ્વરૂપને લગતી વિગત આપી છે. કોઈ એક વર્ષ દરમિયાન તો આ એક સ્વરૂપીય માહિતી થઈ. બસ આ લોજિક છે. જો રકમમાં આવી રીતે કોઈ એક જ સ્વરૂપને લગતી માહિતી આપી હોય તો આવી પરિસ્થિતિમાં યોગ્ય તરીકે જે આકૃતિની રચના કરવાની આવશે ને એ બનશે સ્તંભાકૃતિ. તો આના પરથી આપણને આકૃતિનો ખ્યાલ તો આવી ગયો. હવે જરા રકમ ઉપર ફોકસ કરો. તો તમારે જે માહિતીની સ્તંભાકૃતિ બનાવવાની છે એમાં બે અલગ અલગ સ્વરૂપો આપેલા છે. સરકારી વિભાગો આપેલા છે અને વિભાગ વાઇઝ કામ કરતા કર્મચારીઓની સંખ્યા છે. માર્ગ પરિવહનમાં 4000 કર્મચારી, રેલવેમાં 6000 કર્મચારી, આયકર વિભાગ ઇન્કમ ટેક્સ જેને કહીએ છીએ એમાં 3000, નાણા ખાતામાં 2500 અને આયોજિત પંચની અંદર 1500 કર્મચારીઓ કામ કરે છે. હવે આ માહિતીનો ઉપયોગ કરીને સ્તંભાકૃતિ બનાવી એ પહેલા જ્યારે એને ફોકસ કરો તો આજના દાખલામાં આપણને વર્ષ આપેલા નથી અને પોઈન્ટ ઓફ વ્યુ રીડ્યુસ. સ્તંભ આકૃતિ બનાવતી વખતે વર્ષ ના હોય તો પહેલા માહિતીની કિંમતોમાં એક ફેરફાર કરવો પડે. તમારી પાસે બે ઓપ્શન છે. તમે આ કિંમતોને ચડતા ક્રમની અંદર પણ ગોઠવી શકો છો યા ઉતરતા ક્રમમાં પણ ગોઠવી શકો છો. અત્યારે આપણે માહિતીની કિંમતોને ચડતા ક્રમમાં ગોઠવીને આકૃતિ બનાવીશું. હવે ચડતા ક્રમમાં ગોઠવણી કરવી તો તમારે સંદર્ભો આ બધી સંખ્યામાંથી સૌથી પહેલી કિંમત નાનામાં નાની સંખ્યા મૂકવાની, બસ એ પછી એનાથી થોડું મોટું, એનાથી થોડું મોટું, એનાથી થોડું મોટું અને સૌથી મોટું છેલ્લે રાખવાનું. તો અહીંયા એ બાબત અંગેની સ્પષ્ટતા કરવી પડશે. ઉપરની માહિતી વર્ષ નહીં આપેલ હોવાથી કિંમતોને ચડતા ક્રમમાં ગોઠવતા. હવે મિત્રો તમે આ તમામ પાંચે પાંચ સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો તો નેચરલી સૌથી નાનામાં નાની સંખ્યા 1500 છે. ત્યાંથી સ્ટાર્ટ થાય તો પહેલા આવે 1500. હવે બીજું, આપણી સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવીએ એટલે એ સંખ્યાને અનુરૂપ વિભાગ પણ એ જ રીતે તમારે ગોઠવવા પડે. હવે ફરી પાછું આખું આ ફોર્મેટ નવા સ્વરૂપે બનાવીશું. પહેલો વિભાગ આયોજન 1500 મૂકવો પડે. જે પ્રમાણે સંખ્યા ગોઠવો એ જ પ્રમાણે વિભાગ ગોઠવવા પડે. નેક્સ્ટ છે 2500, બીજા નંબરના 2500 રૂપિયા, એના માટે નાણાં ખાતું છે, તો એ ઉપર વિભાગ ગોઠવ્યો નાણાં ખાતું.
ત્યાર પછી 3000 આઈકર 4000 માર્ગ પરિવહન અને છેલ્લે 6000 રેલવે આ રીતે સંખ્યાના સંદર્ભની અંદર વિભાગોને પણ તમારે ગોઠવવા પડે અને મિત્રો ઉપર આપેલી માહિતી ભૂલવાનું અને આ જે ફેરફાર કરીને જે ચડતા ક્રમની અંદર જે વિગતો લાવ્યા બસ આ કિંમતો યાની કે માહિતીને ધ્યાનમાં રાખીને તમારે હવે સ્તંભ આકૃતિની રચના કરવાની છે પોઈન્ટ નંબર 1 આપણી સ્તંભ આકૃતિ આપણે કમ્પલસરી ઓલિવ પત્ર એટલે કે ગ્રાફ પેપરની અંદર ડ્રો કરવાની છે બસ એટલા માટે લાસ્ટ બેચ જેવું કીધું હતું એવું આજે તમારા ગ્રાફ પેપરની અંદર લેફ્ટ સાઈડ કોર્નરથી પહેલી બે લીટીઓ છોડવાની અને ત્રીજા નંબરની લીટીથી ઉપરથી નીચે સુધી સ્ટ્રેટ ટુ સ્ટ્રેટ ફૂટપટ્ટી અને પેન્સિલનો ઉપયોગ કરીને એક લાઈન ખેંચવાની મિત્રો યાદ રાખજો આ લીટી નથી આ સ્ટ્રેટ ટુ સ્ટ્રેટ અપ થી ડાઉન સુધી તમે જે લાઈન ડ્રો કરી છે ને એક્ચ્યુઅલી આલેખ પત્રનો વાય એક્સ અને વાય થ્રી છે યાદ રાખજો ઉપર આ રીતે એરો માર્કિંગ કરી ત્યાં સાઈડમાં લખવાનું વાય નીચે આ રીતે એરો માર્કિંગ કરી ત્યાં લખવાનું વાય એસ જેવી રીતે ઉભી વાય ધરી પર એવી રીતે હવે આડી એક્સ ધરી પણ બનશે તો એના માટે પણ આવું જ માર્જિન રાખવાનું જે મેં વેબસાઇટ થી બે લાઈન છોડી હતી અને નીચેથી એક્સ ધરીને બનાવવા માટે બે લાઈન છોડવાનું અને ત્રીજી લીટીમાં લેફ્ટ સાઈડ કોર્નર થી લઈને રાઈટ સાઈડ કોર્નર સુધી સીધી સીધી ફૂટપટ્ટી પેન્સિલનો ઉપયોગ કરીને બીજી સ્ટ્રીટ લાઈન ડ્રો કરવાની આ તમારી એક્સ ધરી છે લેફ્ટ સાઈડ કોર્નર ની અંદર એરો માર્ક કરીને ત્યાં લખવાનું એક્સ ડેશ રાઈટ સાઈડ કોર્નર ની અંદર આવે એક્સ બીજું તમે જ્યારે આલેખ પત્રમાં આડી ઊભી લીટી ડ્રો કરશો ત્યારે ત્રીજા નંબરનો એક ખાનો એક જગ્યા એવી આવશે જ્યાં બંને લાઈન એકબીજાને ક્રોસ કરશે મિત્રો એ કહેવાય છેદન બિંદુ ત્યાં તમારે ઓરિજિન મૂકવાનું આલેખ પત્રનો મૂળ ઉદ્ભવ સ્થાન અને એ મૂકવાશે ઝીરો આટલું કર્યા પછી હવે આપણે જે ફેરફાર કર્યો છે ને એમાં માહિતીના પ્રથમ સ્વરૂપની વિગતોને એક્સ ધરી પર નોંધીશું બીજા સ્વરૂપની કિંમતોને વાય ધરી પર નોંધીશું તો જો આપણી પાસે પહેલો વિભાગ આવશે આયોજન પછી ત્યાર પછી નાણા ખાતું આ રીતે આપણે આ તમામે તમામ વિભાગોને એક્સ ધરી પર ગોઠવીશું પરંતુ મિત્રો યાદ રાખજો એક્સ ધરી પર આ દરેક વિભાગને ગોઠવીએ એટલે સેન્ટીમીટરના સ્કેલનો ઉપયોગ કરવાનો હવે આમ તો જનરલી તમે દર એક સેન્ટીમીટર એટલે કે એક એક લાઈન જે હોય ને ડાર્ક લાઈન તમને મેં લાસ્ટ ટાઈમ કીધું હતું આપણે એવું ગ્રાફ પેપર સિલેક્ટ કરવાનું છે જેમાં એક સ્ક્વેર બોક્સ ની અંદર 10-10 લીટીઓ હોય એટલે એક સ્ક્વેર બોક્સ એટલે ડાર્ક લાઈન જે હોય એ આપણે 1 સેન્ટીમીટર કહેવાય હવે યોગા મુજબ તમે 1 સેન્ટીમીટર હોય પણ આ બધા ખાતાઓને લખી શકો છો 0 થી પહેલી લીટી એ આયોજન પંચાય છે બીજી લીટી એ નાણા ખાતું આ લીટીનો મતલબ સેન્ટીમીટર છે પરંતુ જો આવું કરીશું મિત્રો તો આપણા આલેખમાં માત્ર 5 જ કિંમતોને નોંધવાની હોવાને કારણે ગ્રાફનું સ્વરૂપ એકદમ નાનકડું બની જશે અને એ યોગ્ય નહીં લાગે કેમ કે તમારી પાસે ગ્રાફ પેપર જે હશે એમાં લીટીઓ વધારે હશે એટલે કે સ્ક્વેર બોક્સિસ વધારે હશે એટલા માટે આવી પરિસ્થિતિમાં એક્સ ધરી પર આ વિભાગોને ગોઠવો ને તો એક એક સેન્ટીમીટર અવોઇડ કરીને 2 સેન્ટીમીટરના સ્ક્વેર બોક્સમાં એકમ લેવું કહેવાય દર 2 સેન્ટીમીટરે આપણે એક વિભાગની ગોઠવણી કરીએ જેથી કરીને થોડો સ્પેસ વધે અને આકૃતિ પણ સુવ્યવસ્થિત બનાવી શકાય તો હવે તમારે શું કરવાનું 0 થી પહેલી 1 સેન્ટીમીટરની લાઈનને અવોઇડ કરવાની અને બીજા સેન્ટીમીટરે આ રીતે માર્ક કરીને આયોજન પંચ લખવાનું અહીંયા લખીશું આયોજન પંચ ત્યાર પછી પછી બીજી એક લાઈન છોડી દેવાની અને પછી હું બીજું સેન્ટીમીટર લેવાનું ત્યાં આવશે નાણા ખાતું સારી રીતે એક એક વચ્ચેની લાઈનને છોડતું રહેવાનું દર 2 સેન્ટીમીટરે તમારે તમારો વિભાગ નોંધતું રહેવાનું ફરી પછી એક લાઈન છોડીને નેક્સ્ટ આવશે આઈકન ફરી પછી એક લાઈન છોડી દેવાની ત્યાં લખવાનું માર્ગ અને પરિવહન અને ફરી પાછું એક લાઈન છોડીને લાસ્ટ સ્ટેજની અંદર લખવાનું આવશે રેલવે તો આ રીતે માહિતીના પ્રથમ સ્વરૂપને દર 2 સેન્ટીમીટરના એકમે એક્સ ધરી પર આપણે ગોઠવી દીધા હવે આ જે સ્વરૂપ લખાયું એ આપણા માટે વિભાગો છે નીચે જે સ્પેસ વધ્યું હોય ત્યાં તમારે આ રીતે માહિતીના સ્વરૂપને બતાવવાનું વિભાગ
એક્સ ધરી માટેની કિંમતો ગોઠવી ગયા પછી હવે આ જે કર્મચારીઓની સંખ્યા એટલે કે બીજા નંબરનું જે સ્વરૂપ છે મિત્રો એને તમારે વાય ધરી પર ગોઠવવાનું છે. પોઈન્ટ નંબર 2, જ્યારે માહિતીની કિંમતોને વાય ધરી પર ગોઠવો ત્યારે અહીંયા પ્રત્યેક એક સેન્ટીમીટરે જ તમારે કિંમતો ગોઠવવાની છે. એક્સની જેમ અહીંયા તમારે એક એક સેન્ટીમીટરનું અંતર રાખવાનું નથી. જે જોડ્યું તું ને એક્સ ધરી પર જ એક એક સેન્ટીમીટરનું અંતર છોડવાનું વાય ધરી પર નહીં. અને આપણે શું કરવાનું, 0 થી ઉપર પહેલું એક સેન્ટીમીટર જે આ આડી લીટી જતી હશે ને ડાર્ક લાઈન, બસ એ સ્ક્વેર બોક્સ સેન્ટીમીટર કહેવાય. દર એક સેન્ટીમીટર જ એકમ ગોઠવો. પરંતુ હવે એની સંખ્યા ગોઠવવાની કેવી રીતે સમજો. અત્યારે અહીંયા જે કિંમતો આપી છે એમાં પ્રથમ ત્રણ કિંમતોમાં હજારનો ઉચ્ચારણ થાય છે. 4,000, 3,000, 6,000. મિત્રો માહિતીની બધી જ કિંમતોમાં જો હજારનું જ ઉચ્ચારણ આવતું હોય, 5,000, 7,000, 10,000, 12,000, તો એ વખતે વાય ધરી પર હજાર હજારના એકમે કિંમતો મૂકી શકાય હોય. દાખલા તરીકે 0 પછી પહેલા 1 સેન્ટીમીટરે 1,000 મૂકીએ, ઉપરના બીજા સેન્ટીમીટરે 2,000, ત્યાર પછી ઉપર 3,000, 4,000, 5,000, 6,000 આ રીતે. પરંતુ એ ત્યારે ગોઠવવાનો થાય જ્યારે ઓલમોસ્ટ બધી કિંમતોમાં હજારનો ઉચ્ચારણ આવે. આમાં બે વિરોધાભાસ આવે. પ્રથમ ત્રણ કિંમતોમાં હજારનું ઉચ્ચારણ આવ્યું અને પછીની કિંમતોમાં 500નું ઉચ્ચારણ આવે છે. જુઓ 2500 આવ્યા ને, 1500 એટલે આની અંદર બી 500 આવ્યા. હવે જો આ 500 ને 1000 નું કોમ્બિનેશન આવતું હોય ને સ્કેલમાં પારી દે લેવાનું. 500 500 500 500 500 ના અંતરે કિંમતો ગોઠવવાની. બધું 1000 હોય તો 1000 નું સ્ટેપ આવે, 1000 અને 500 ભેગા થાય તો એ વખતે 500 એકમો નું સ્ટેપ લેવાનું. તો 0 થી ઉપર પહેલું જે 1 સેન્ટીમીટર વાળું ખાનું આવે મિત્રો ત્યાં તમારે અહીંયા બતાવવાના 500. હવે 500 500 ના અંતરે લઈએ એટલે પછીના બીજા સેન્ટીમીટરે આવે 1000, ત્યાર પછી આવશે 1500, આ રીતે દર 500 ને આવું 6000 સુધી બતાવવાનું છે. મેક્સિમમ કિંમત છે ને કેટલી, 1500 પછી 2000, 2000 પછી 2500, 2500 પછી 3000, 3000 પછી 3500, 3500 પછી 4000, 4000 પછી 4500, 4500 પછી પાછા 5000, પછી પાછા 5500. અહીંયા જે આપણે સંખ્યા લખી છે એ કર્મચારીઓની સંખ્યા છે. તો તમે સ્પેસ પ્રમાણે લખી શકો છો. પછી આ ઊંચાઈ કર્યા
પછી હવે એની પહોળા તો યાદ રાખજો આપણે આ જે એકમ ગોઠવ્યો છે ડાર્ક લાઈન ઉપર હશે જે રીતે એની આગળ પાતળી લીટીથી સ્તંભ સ્ટાર્ટ કર્યો એ જ રીતે ડાર્ક લાઈનની પાછળ પણ એક પાતળી લીટી પસાર થતી હશે બસ મિત્રો એની પહોળાઈ એ પાછળની પાતળી લીટી સુધી રાખવાની અને ત્યારબાદ ફરી પાછા એ જ સ્તંભને એક્સ અક્ષ પર આ રીતે નીચે ઉતારી દેવાનું આ બન્યો આપણા માટે 1500 એકમોનો સ્તંભ આપણને બી ખબર છે તેમ છતાં પણ ક્લેરિફિકેશન ઉપર બતાવી દેવાનું આ છે 1500 એકમ બીજો વિભાગ નાણાં ખાતું 2500 કર્મચારીઓ છે એટલે હવે નાણાં ખાતા માટેના જે સ્તંભની ઊંચાઈ રાખી છે એ વાય થ્રીના 2500 લાઈક ધીસ અહીંયા સુધી આવશે આમાં પણ એવું જ કરવા આગળની પાતળી લીટીથી સ્તંભની ઊંચાઈ સ્ટાર્ટ કરવાની એ વાય થ્રીના 2500 આવે ત્યાં સુધી પછી એ પહોળાઈ જેવી રીતે આગળના સ્તંભમાં કીધું એ જ રીતે પાછળની પાતળી લીટી સુધી પહોળાઈ રાખવાની અને સ્તંભને ત્યાંથી ફરી પાછી એક્સ થ્રી પર નીચે ઉતારી આ જે સ્તંભ બન્યો 2500 એકમ માટેનો બન્યો અહીંયા લખશું આપણે 2500 ત્યાર પછી આયકર વિભાગમાં 3000 કર્મચારી આયકર વિભાગના સ્તંભની ઊંચાઈ 3000 સુધી રાખવાની આગળની પાતળી લીટીથી સ્તંભની ઊંચાઈ સ્ટાર્ટ કરવાની જે 3000 એકમ સુધી રહેશે પાછળની પાતળી લીટી સુધી પહોળાઈ રાખવાની ત્યારબાદ ફરીથી પાછા એ જ સ્તંભને એક્સ સ્તરી પર નીચે ઉતારી દેવા 3000 એકમો માટે સ્તંભ આવી જ રીતે નેક્સ્ટ 4000 માટે સ્તંભ બનશે તો ફરીથી આગળની પાતળી લીટીથી સ્તંભ સ્ટાર્ટ કરશે જેને ઊંચાઈ 4000 એકમ સુધી રાખીશ પાછળની પાતળી લીટી સુધી પહોળાઈ રાખ્યા બાદ ફરી પાછું નીચે ફોલો કરીશ સ્તંભાકૃતિ એની ગણતરી સ્ટાર્ટ કરીએ